રામ રામ સીતારામ, હું નાગાજણ. આજની તારીખમાં આપણે લોકો જોઈએ છીએ કે માર્કેટની અંદર E20 પેટ્રોલ આપણે જોવા મળે છે અને આવનારા સમયમાં પણ આપણે આથી વધારે ભેળસેળ જે પેટ્રોલની અંદર જોવા મળશે. એવું કહેવાય છે કે ડીઝલની અંદર પણ આઈસોબ્યુટેનોલ નામની વસ્તુ ભેળવવામાં આવશે, એટલે કે ઇથેનોલ જેવું જે ડીઝલમાં પણ ભેળવવામાં આવશે. આવનારા સમયમાં શું થવાનું છે, શું આપણે પેટ્રોલ ડીઝલની અંદર જોવા મળશે, આવનારા સમયમાં આપણે પોતાને કેવી તૈયારી રાખવી જોઈએ, આપણે કોઈ કાર ખરીદવી છે, કોઈ બાઇક ખરીદવી છે, તો એ આપણે કઈ રીતના ખરીદી શકીએ, કે કઈ રીતના આપણે ધ્યાનમાં રાખી શકીએ કે સરકાર કંઈ આગળ આવનારા સમયમાં કંઈ પણ કોઈ પણ જાતનો ફેરફાર કરે તો આપણે પ્રોબ્લેમ ના થાય, આપણે નુકસાની ના થાય. આપણે બધાને ખબર છે કે E20 લાગુ કર્યા પછી, ગયા વર્ષે E20ને લાગુ કર્યું અને એના પછી હવે ઘણા બધા લોકોને પ્રોબ્લેમ ક્રિએટ થાય છે. ત્યારે પણ હોબાળો ઉપાડ્યો હતો અને અત્યારે પાછો હોબાળો ચાલુ થઈ ગયો છે, કેમ કે લોકોના વાહનો બંધ થઈ જાય છે, રસ્તા ઉપર બંધ, તમારું વાહન ગમે એ હોય, બાઇક હોય, ઘણાની કાર, અને આ બધી પ્રોબ્લેમ આવનારા સમયમાં વધતી જશે, કેમ કે હવે આ ઇથેનોલ વાળું જે છે એ ધીરે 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 કરીને તમારી કારને એક રીતે બંધ કરે છે, એક રીતે ખતમ કરી દઈએ, કેમ કે તમારી કાર કે તમારી બાઇક E20ને કમ્પ્લાઇન જ નથી કરતી. માર્કેટની અંદર જેટલી પણ કાર છે એ બધી E5 કે પછી E10 કમ્પ્લાઇન છે, પણ E20 કમ્પ્લાઇન નથી. E20ને 2030માં લાગુ કરવાનું હતું, તો 5 વર્ષ પહેલાં લાગુ કરી દીધું અને અત્યારે જે પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય છે એના વિશે આ વિડીયોની અંદર આપણે ડિસ્કસ કરીએ. સૌથી પહેલાં આપણે લોકો સમજી લઈએ કે આ E20 શું છે, કેટલો ટકા કઈ રીતના ભેળસેળ પેટ્રોલની અંદર થાય છે. ઇથેનોલ E20 બેસિકલી ઇથેનોલ જે છે એ એક રીતે એક એવું પદાર્થ છે જે પેટ્રોલની અંદર ભેળવવામાં આવે છે. માની લ્યો એક બાયોગેસ ટાઈપનું તમને જોવા મળે છે, એટલે કે જે નેચરલી જે આપણે હેડી જોવા મળે છે કે પછી ચોખા છે, તો એને પ્રોસેસ કરીને એમાંથી આ ઇથેનોલ બનાવવામાં આવે છે અને એ ઇથેનોલ પેટ્રોલની અંદર ભેળવવામાં આવે છે. એક રીતે બાયોગેસ, એ બાયોફ્યુલ તરીકે તમે લોકો સમજી શકો છો, એ ટાઈપનું તમને જોવા મળે છે. હવે અહીંયા આનો તો એક અલગ કેસ છે કે આની અંદર જે આને પ્રોસેસ કરે ત્યારે કેટલા લીટર પાણીનો વેડફ કરવો પડે, ત્યારે આપણે એક ઇથેનોલ તમને જોવા મળે છે. એ બનાવવા માટે, એની પ્રોસેસ માટે ઘણું બધું પાણીનો પણ વેસ્ટ થાય છે, પણ એ ટોપિક આપણે અલગથી કવર કરશું ક્યારેક. અહીંયા જે આ ઇથેનોલ જે પેટ્રોલની અંદર ભેળવવામાં આવે છે, E20નો મતલબ છે કે 20% ઇથેનોલ મિક્સ કરેલું છે પેટ્રોલની અંદર અને 80% પેટ્રોલ છે. બેસિકલી એનો મતલબ એ છે. આવનારા સમયમાં એમ કહેવાય છે કે E22, E25 તમને જોવા મળશે, E30 લગન તમને જોવા મળશે. હવે આ સરકાર કઈ રીતના લાગુ કરશે, આનો કોઈ ઓપ્શન આપશે કે પછી આપણે એક રીતે આપણા ઉપર થોપી દેવાની છે, એ કોઈને નથી ખબર. સરકાર શું કરવાની છે, સરકાર તો એમ કહે છે કે અમે લોકો પ્રયોગ કરીએ, E20થી કોઈને પ્રોબ્લેમ નથી થતી એવી રીતના સરકાર કહે છે. હવે આપણે તો ખબર છે કે ભાઈ માર્કેટની અંદર શું ચાલી રહ્યું છે, શું આપણી પ્રોબ્લેમ થઈ રહી છે, એ આપણે ખબર છે, પણ એ સરકારનું એવું કહેવું છે કે આમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જ નથી, કોઈ લોકોને પ્રોબ્લેમ નહીં થાય એવું સરકાર કહે છે. પણ હવે અહીંયા જે રિયાલિટી છે એ તો આખું બંધ કરી જવાના છે એ લોકો. હવે જે અહીંયા E30 આપણે જોવા મળશે આવનારા સમયમાં એવું કહેવાય છે. હવે અહીંયા હમણાં થોડાક ટાઈમ પહેલાં E85 લોન્ચ કર્યું હતું, એટલે કે 85% ઇથેનોલ પેટ્રોલની અંદર મિક્સ હશે અને 15% પેટ્રોલ હશે. એનો ભાવ પણ લોન્ચ કરવામાં આવ્યો હતો, જેનો ભાવ આપણે 82 રૂપીસ, 82 રૂપિયા, જેમ દિલ્હીની પ્રાઇઝિંગ જે હતી પેટ્રોલની એના હિસાબે, એટલે એક નોર્મલ પેટ્રોલ E20 પેટ્રોલ કરતાં 20 રૂપિયા સસ્તું આપણે જોવા મળે છે, પણ 85% ઇથેનોલ મિક્સ કરેલું હોય છે. અને આ જે E85 ફ્યુલ છે એ નખાવવા માટે તમારે એક FFV વ્હીકલ જોઈએ, એટલે કે ફ્લેક્સ ફ્યુલ વ્હીકલ, એક અલગથી તમારે વ્હીકલ ખરીદવું પડશે. તમે એમાં જ નખાવી શકશો આ E85 વાળા ફ્યુલ જે વ્હીકલ છે એની અંદર તમે E20 પણ નખાવી શકો, E85 પણ નખાવી શકો છો, તો એ તમે લોકો કરી શકો છો. એવું કહેવાય છે કે આવનારા સમયમાં E100 પણ આપણે જોવા મળશે. E100 એટલે કે 90%થી પણ ઉપર આપણે ઇથેનોલની ભેળસેળ જોવા મળશે આવનારા સમયમાં. અહીંયા એવું કહેવાય છે કે ડીઝલની અંદર આઈસોબ્યુટેનોલ મિક્સિંગ કરવામાં આવશે. આઈસોબ્યુટેનોલ જે ઇથેનોલ જે છે પેટ્રોલની અંદર મિક્સ કરે એ ટાઈપનું જ જોવા મળે છે. અત્યાર લગન ડીઝલમાં તો એક હા હું તો કે ભાઈ ખેડૂતોને કોઈ પ્રોબ્લેમ નહીં થાય, ડીઝલમાં કંઈ ભેળસેળ નથી થતી, અને હવે એ પણ કરવાના છે. હવે તમે લોકો એમ કહેતા હશે કે આ બધું ભેળસેળ કરવા શા માટે માગે છે સરકાર, શા માટે આ બધું કરે છે. સૌથી મેઇન પ્રોબ્લેમ આપણે જે જોવા મળે છે કે આપણે સૌથી વધારે ક્રૂડ ઓઇલ બહારથી ઇમ્પોર્ટ કરીએ, એટલે કે આપણા ઇન્ડિયાની અંદર કાંઈ પણ આપણે
આ જે ઓઇલ છે, જે પેટ્રોલ ડીઝલ બને છે, એ આપણી પાસે નથી. એટલે આપણે ક્રૂડ ઓઇલ બહારથી આયાત કરવું પડે છે. એ આયાતને ઓછું કરવા માટે અહીંયા આ નીતિન ગડકરી જે વધારે થોપે છે, એનું કામ એ નથી. જે પેટ્રોલિયમ મંત્રી છે હરદીપસિંહ પુરી, એનું કામ છે આ બધું. પણ આમાં એવું બધું અલગ જ ટાઈપનું સિસ્ટમ અહીંયા ચાલી રહી છે. તેનું કામ કઈ રીતના ખાય કોણ, એ બધા આપણે લોકોને ખબર છે. નીતિન ગડકરી, એની કંપની, એનો દીકરો, એ બધા તમને લોકોને ખબર જ હશે. હવે અહીંયા જે ક્રૂડ ઓઇલ આપણે આયાત કરીએ એ માટે એ જ પ્રોબ્લેમ છે મેન, કે ક્રૂડ ઓઇલ આયાત કરવાનું ઓછું કરવા માટે આ બધું ભેળસેળ કરે, જેથી કરીને ઓછું આપણે ક્રૂડ ઓઇલ આયાત કરવું પડે. પણ જે લોકોની કાર ખરાબ થાય છે, એ જ્યારે માર્કેટ જ તૈયાર નથી, તમે કોઈ વસ્તુ માર્કેટમાં આપી દો, થોપી દો માણસ ઉપર કે તમારે આ જ નખાવું જોઈએ. વિદેશની અંદર અલગ અલગ ટાઈપના ફ્યુલ ઓપ્શન આપણી પાસે છે, અને એ વસ્તુ આપણા ઇન્ડિયામાં નથી. E20 જેને E10 નખાવવું છે એની પાસે ઓપ્શન જ નથી E10 નખાવવા માટે. E20 તમારે નખાવવું પડશે. એટલે આ જોર જબરજસ્તી હાલે છે. અને અહીંયા જ હાલશે તો લોકો રસ્તા ઉપર પણ ઉતરશે, કેમ કે એની કાર ખરાબ થઈ જાય છે, હુબાળો પણ થવાનો છે. અને આના ઉપર એક્શન પણ લેવું જોઈશે, કેમ કે આ આવી રીતના તો નથી જ ચાલવાનું, એ તમને ખબર જ છે. હવે આવનારા સમયમાં આપણે શું કરવું, આપણે શું ધ્યાનમાં રાખવાનું, આપણે આવનારા સમયમાં શું શું જોવા મળશે, એના વિશે આપણે લોકો વાત કરીએ. તો સૌથી પહેલાં તો હું તમને કહી દઉં કે જે આ જે ભેળસેળ ચાલી રહી છે એને તો કોઈ રોકી નથી શકવાનું. એ તો આવનારા સમયમાં આપણે જોવા જ મળશે. હવે આ જે આઇસોબ્યુટેનોલ ડીઝલની અંદર મિક્સ કરે છે, જે હવે ખેડૂતોને પણ પ્રોબ્લેમ ધીરે ધીરે શરૂ થઈ જાય ટ્રેક્ટરની અંદર, કેમ કે 2027માં આ વર્ષ પૂરું થઈ જાય એટલે 2027ની અંદર આનું બધું ટ્રાયલ શરૂ થઈ જશે. એટલે કદાચ તમને 2027ની એન્ડમાં તો આ ભેળસેળ જોવાય મળી જશે માર્કેટની અંદર. પણ હવે આપણે કોઈ એક માર્કેટની અંદર વ્હીકલ લેવા જઈએ તો આપણે શું ધ્યાનમાં રાખી શકીએ? સૌથી પહેલી બાબત કે તમે જો માર્કેટની અંદર વ્હીકલ લેવા જાઓ તો તમે એ વ્હીકલને જોવો કે E20 કમ્પ્લાયન્સ છે કે નથી. હવે માર્કેટની અંદર મોસ્ટ ઓફ ધ જેટલા વ્હીકલ છે ને એ E20 કમ્પ્લાયન્સ છે જ નહીં, એ હું તમને પાકું કહી દઉં. પણ છતાં પણ જે અત્યારે હાલમાં અત્યારે આ સમયગાળામાં 2027ની અંદર લોન્ચ થયા છે, તો ઘણા બધા વ્હીકલ જે લોન્ચ થયા છે ને એ કદાચ E20 કમ્પ્લાયન્સ હશે. તો એ તમે લોકો જોઈ શકો છો, જેથી કરીને તમારી કારની અંદર અત્યારે તો પ્રોબ્લેમ ક્રિએટ ના જ થાય. પછી હવે આ તમે E20 વાળું વ્હીકલ લઈ લ્યો ને 2027માં E30 આવે છે માર્કેટની અંદર, તો એનો કોઈ તોડ જ નથી. એ તો સરકારનું છે પ્રોબ્લેમ ક્રિએટિવ. તો હવે અહીંયા શું છે કે આવનારા સમયમાં તમારે ધ્યાનમાં રાખીને તમારે એક વ્હીકલ પિક કરવાનું છે. તમે કોઈ બાઇક લેતા હોય તો એના ઉપર પર રિસર્ચ કરો કે આ E10 કમ્પ્લાયન્સ છે, E20 કમ્પ્લાયન્સ છે. 2026નું મોડલ જ તમે ખરીદો, જેથી કરીને ઓછામાં ઓછી પ્રોબ્લેમ ક્રિએટ થાય. અને તમારા જે જૂના વાહનો છે એની અંદર પ્રોબ્લેમ થવાની છે, એનો તો કોઈ તોડ જ નથી. એક તમે લોકો કરી શકો છો કે તમારું કોઈ વાહન જો એમને એમ પડ્યું રહેતું હોય તો એ બાઇક છે તો એનો તમે કાક સિસ્ટમ બંધ કરી શકો છો, અને જે બાકીનો પેટ્રોલ છે એ બંધ કરી દો અને કાક બંધ કરી દો, જેથી કરીને એ કાર્બોરેટરમાં જે પેટ્રોલ છે ભર્યું ના રહી અને એનાથી જે તકલીફ થાય છે એ પ્રોબ્લેમ ક્રિએટ ના થાય. એ તમે લોકો બાઇકની અંદર કરી શકો છો. હવે કારની અંદર કઈ રીતના કરવું એ મને કંઈ આઈડિયા નથી, એટલે તમે તમારી રીતે જોઈ શકો છો કે તમે કારની અંદર આ ટાઈપનું કંઈ બંધ કરીને, હવે કદાચ કારની અંદર તો આવું નહીં કરી શકાય, પણ તમે લોકો આ કરી શકો છો તમારી બાઇક હોય તો. તમારું વાહન ઝાઝા સમય સુધી એકની એક જગ્યાએ પડ્યું રહેતું હોય તો આ તકલીફ તમારે થવાની જ છે. એ માટે તમે લોકો તમારા વાહન જો પડ્યું રહેતું હોય તો તમે એનો ચક્કર મારવાનું શરૂ કરી દો, એટલે કે એકાદો આટો મારી દો, એટલે જે ફ્યુલ છે એ આગળ પાછળ થઈ જાય. બીજું તો શું તમે લોકો કરી શકો છો. બીજી વાત હું એમ કહીશ કે જે તમે લોકો વાહન ખરીદો છો એ તમે E20 કમ્પ્લાયન્સ અત્યારેથી ખરીદો. હવે ઘણા બધા લોકો એમ કહેતા હોય છે કે હાઇબ્રિડ ખરીદવું. હાઇબ્રિડ પર એક સારો ઓપ્શન છે, પણ એમાંય તમારે પેટ્રોલ તો નખાવવું જ પડશે. જો તમારે પેટ્રોલ EV કાર ઉપર ઘણા બધા લોકો ફોકસ કરે છે કે અમે લોકો EV ખરીદી લઈશું. હવે ઇન્ડિયાની અંદર, ગુજરાતની અંદર EVનો કોઈ પણ જાતનો ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ નથી, તો તમે લોકો EVનું શું કરશો? હાલો તમે લોકો કહેશો કે મારે ઘરે હું ચાર્જ કરી લે. કરી શકો છો તમે, તમારી પાસે સોલાર પેનલ છે, તમે લોકો ઘરેથી ચાર્જ કરી શકો છો. હું એમાં ના નથી પાડતો, એ તમે કરી શકો છો. કેમ કે ઘણા બધા લોકો એવા હશે જે નોકરિયાત હશે, એક જગ્યાએથી બીજી જગ્યાએ પોઈન્ટ A ટુ પોઈન્ટ B જવા માગતા હશે, તો એ લોકો આ કરી શકે છે. એક ઇલેક્ટ્રિક નાનું વ્હીકલ, બહુ ઝાઝા રૂપિયામાં ના ખર્ચા કરવું, અને એક નાનું વ્હીકલ ઇલેક્ટ્રિક ખરીદી શકો છો, જેથી કરીને તમારે ઓફિસ જવા માટે અને એ બધા કામ માટે, વરસાદમાં પણ અત્યારે તમારે જે વરસાદ ચાલી રહ્યો છે તમારે જવું હોય તો કંઈ પ્રોબ્લેમ ક્રિએટ ના થાય. આ વસ્તુ તમે લોકો કરી શકો છો. મારું તો એટલું જ કહેવાનું છે કે આ સરકાર ઉપર આપણે પ્રશ્નો કરવા જઈએ, લોકો બોલતા નથી, એ જ મેઇન પ્રોબ્લેમ છે. આવનારા સમયમાં પણ 30% માટે
ઇન્ડિયા તૈયાર જ નથી. ઇન્ડિયા 2030માં પણ તૈયાર નથી 30% માટે. અને આ બધા લોકો ફ્યુલ ઓપ્શનો બહાર કાઢ્યા છે. જે E85 છે એ તો આપણે ખબર છે કે એ તો ઓપ્શનલ છે, એના માટે તે એક અલગથી વ્હીકલ ખરીદવું પડે છે. એટલે એ તો જબરદસ્તી નહીં થોપે. E100 પણ જબરદસ્તી નથી થોપવાનું. પણ જે આ E30 છે, મારો મેઇન પ્રોબ્લેમ, મારો મેઇન પ્રશ્ન એ જ છે સરકારને, આ નીતિન ગડકરીજીને, જેનું તમારું કામ જ નથી, છતાં પણ તમે લોકો આને પ્રમોટ કરો છો, કંઈ વાંધો નહીં. પણ આ જે E30 છે એવું માર્કેટની અંદર તમે જુઓ, એ કઈ કાર છે અત્યારે કે E30ને પર કમ્પ્લેન કરી શકે છે, E20ને પર કમ્પ્લેન નથી કરી શકતી. તો તમે લોકો E30ની વાત જ શા માટે કરી રહ્યા છો? હવે આમાં શું થવાનું છે આવનારા સમયમાં આપણે બધા લોકો જોઈ લેશું, અને જે થાય એ અમે બધું જોયું જે થાય એ. તો બસ આ વિડીયોની અંદર આટલું જ. આઈ હોપ કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો તમે લોકો લાઇક કરી શકો છો, શેર કરી શકો છો તમારા ફેમિલી મેમ્બરની સાથે, જેથી કરીને એને પણ વધારે આના વિશે જાણકારી મળે અને આવનારા સમયમાં કઈ રીતના કઈ કાર પિક કરવી અને એ બધું ધ્યાનમાં રાખે. બસ આ વિડીયોની અંદર આટલું જ. આવા વિડીયોઝ અમે લોકો બનાવતા રહીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, બેલ આઇકન ઓલ પર સિલેક્ટ કરી લીજો. ફરી પાછા મળીએ એક નવા વિડીયોની સાથે. આવજો.